Hello friends, let us start our subject Thermal Engineering 2, Chapter number 1, Internal Combustion Engines. Constructional details of IC engines. A cross section of an air-cooled IC engine with principal parts is shown in figure. यहाँ तमें जोई सको छो के IC engine, एक air-cooled IC engine जे छे, ये IC engine ना जुदा-जुदा components, जुदा-जुदा parts छे, महत्वना पार्ट्स ए दर्शावेला छे, इनलेट वाल्व, देन एक्जॉस्ट वाल्व, वाल्व स्प्रिंग, एक्जॉस्ट पोर्ट, सिलिंडर हेड, देन पिस्टन, पिस्टन रिंग, कनेक्टिंग रोड, सिलिंडर, क्रैंक केस, क्रैंक पिन, क्रैंक एंड क्रैंक शाफ्ट. ओके, सो दीज आर दी डिफरेंट इंपॉर्टेंट पार्ट्स ऑफ आईसी एंजिन. पार्ट्स कॉमन टू बोथ पेट्रोल एंड डीजल एंजीन. तमे अहीं जोई शको छो के 13 जुदा जुदा पार्ट्स ना नाम आपेला छे के जे पेट्रोल अने डीजल एंजीन बन्ने माटे कॉमन वपराय छे. सिलिंडर, सिलिंडर हेड, पिस्टन, पिस्टन रिंग्स, गज्जन बीन, कनेक्टिंग रोड, क्रैंक शाफ्ट, क्रैंक, एंजीन बेरिंग, क्रैंक केस, फ्लाईव्हील, गवर्नर, वाल्व्स एंड वाल्व ऑपरेटिंग मेकेनिज्म. सो दीज आर द डिफरेंट पार्ट्स विच आर कॉमनली यूज्ड फॉर पेट्रोल एंड डीजल बोथ एंजीन्स. देन पार्ट्स फॉर पेट्रोल एंजिन्स ओनली. एवा पार्ट्स के जे फक्त पेट्रोल एंजिन में वपराय छे, स्पार्क प्लग, कार्ब्युरेटर एंड फ्यूल पंप. पार्ट्स फॉर डीजल एंजिन्स ओनली, फ्यूल पंप एंड इंजेक्टर. ओके, खास करीने महत्वनुं के पेट्रोल एंजिन छे, स्पार्क प्लग अने कार्ब्युरेटर छे ए फक्त पेट्रोल एंजिन माटे ज वपराय छे, ज्यारे इंजेक्टर छे ए फक्त डीजल एंजिन मां ज वपराय छे. नाउ लेट अस सी वन बाय वन कंस्ट्रक्शन पार्ट्स ऑफ आईसी एंजिन वन बाय वन. द डिटेल्स ऑफ आईसी एंजिन पार्ट्स आर, फर्स्ट वन, सिलिंडर. हियर यू कैन सी सिलिंडर ऑफ आईसी एंजिन. इट इज वन ऑफ द मोस्ट इंपॉर्टेंट पार्ट ऑफ द एंजिन इन विच द पिस्टन मूव्स टू एंड फ्रो इन द ऑर्डर टू डेवलप पावर. सिलिंडर विषय आपणे वात करिए तो आईसी एंजिननों जे सिलिंडर छे ए एक एंजिननों इम्पोर्टंट पार्ट छे के जेनी अंदर बर्तनू दहन थाय छे अने सिलिंडर छे ए पिस्टन साथे क्लोज चेम्बर बनावे छे. सिलिंडर ने ज्यारे अलग बनावामां आवे त्यारे तेने सिलिंडर लाइनर अथवा तो स्लीव कहेवामां आवे छे अने तेने सिलिंडर ब्लॉक द्वारा सपोर्ट आपवामां आवे छे. सिलिंडर छे, सिलिंडर ब्लॉकनो जे अपर एंड छे ते सिलिंडर हेड द्वारा बंद करायेलो होय छे अने सिलिंडरनी जे अंदरनो डायामीटर छे एने बोर कहेवामां आवे छे. जे खास ध्यान राखजो, सिलिंडरनी जे अंदरनो डायामीटर छे ते सिलिंडर बोर तरीके ओळखाय छे. द एंजिन सिलिंडर हेज टू विथस्टेन्ड अ हाई प्रेशर मोर देन 50 bar एंड टेम्परेचर मोर देन 2000 degrees Celsius. सिलिंडर छे तेनुं कंस्ट्रक्शन केवुं होवुं जोईए तो के ते 50 bar जेटलू प्रेशर सहन करी शके अने 2000 degrees Celsius जेटलू टेम्परेचर छे ए विथस्टेन्ड करी शके. Thus, the material for the engine cylinder should be such that it can retain sufficient strength at such a high pressure and temperature. So, આટલા ઊંચા દબાણ અને તાપમાનને વિસ્ટેન્ડ કરી શકે તેમ તેવી તે મુજબની સિલિન્ડરની સ્ટ્રેન્થ હોવી, એન્જિન સિલિન્ડરની સ્ટ્રેન્થ હોવી એ જરૂરી છે. ફોર ઓર્ડિનરી એન્જિન્સ ધ સિલિન્ડર ઇઝ મેડ ઓફ ઓર્ડિનરી કાસ્ટ આયરન બટ ફોર હેવી ડ્યુટી એન્જિન્સ ઇટ ઇઝ મેડ ઓફ સ્ટીલ અલોયઝ ઓર એલ્યુમિનિયમ અલોયઝ. Sometimes a liner or sleeve is inserted into the cylinder which can be replaced when worn out. Cylinder liner એ માટે જ લખવામાં આવે છે કે સિલિન્ડરને વારંવાર બદલવો ન પડે અને જે પણ કંઈ પણ ઘસારો થાય તે સિલિન્ડર લાઇનરને થાય અને એ સિલિન્ડર લાઇનર છે એ ઇઝીલી બદલાવી શકાય. અને એઝ ધ મટિરિયલ રિક્વાયર્ડ ફોર લાઇનર ઇઝ કમ્પેરેટિવલી સ્મોલ ઇટ કેન બી મેડ ઓફ અલોય કાસ્ટ આયરન હેવિંગ લોંગ લાઈફ એન્ડ સફિશિયન્ટ રેઝિસ્ટન્સ to rapid wear and tear to the fast moving reciprocating parts. Okay, અહીંયા લાઇનર પર સૌથી વધારે, સિલિન્ડર લાઇનર જે છે તેના પર સૌથી વધારે ઘસારો લાગતો હોવાથી તે અલોય કાસ્ટ આયરન કે જે વધારે લાંબુ આયુષ્ય ધરાવતું હોય તેવી ધાતુનું બનાવવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો સિલિન્ડર, કનેક્ટિંગ રોડ, પિસ્ટન, ક્રેન્ક શાફ્ટ જેવા જુદા જુદા ભાગો, મહત્વના ભાગો છે એ આકૃતિમાં દર્શાવેલા છે. નેક્સ્ટ પાર્ટ વિશે આપણે વાત કરીએ, સિલિન્ડર હેડ. ઇટ ઇઝ ફિટેડ ઓન વન એન્ડ ઓફ ધ સિલિન્ડર. એક સિલિન્ડરના એક બાજુના છેડા પર સિલિન્ડર હેડ છે એ ફિટ કરેલો હોય છે
એન્ડ એક્ટ એઝ અ કવર ટુ ક્લોઝ ધ સિલિન્ડર બોર. જનરલી ધ સિલિન્ડર હેડ કન્ટેન્ટ્સ ઇનલેટ એન્ડ એક્ઝિટ વાલ્વ્સ ફોર એડમિટિંગ ફ્રેશ ચાર્જ એન્ડ એક્ઝોસ્ટિંગ ધ બર્ન્ટ ગેસીસ. સિલિન્ડર છે એ જનરલી તેના પર જુદા જુદા પાર્ટ્સ છે, વાલ્વ્સને રિલેટેડ જે વાલ્વ મિકેનિઝમ છે તે તેના પર ફિટિંગ કરેલું હોય છે. મોટાભાગે સિલિન્ડર છે તેમાં વાલ્વ અને ઇનલેટ અને આઉટલેટ જે પેસેજ છે એ હોય છે. તે ઉપરાંત સિલિન્ડર હેડ સિલિન્ડરથી અલગ હોય છે અને સ્ટડ કે નટ દ્વારા તેને સિલિન્ડર સાથે ટાઈટ રહે એ પ્રમાણે ફિટ કરેલ હોય છે. સિલિન્ડર હેડ અલગ રાખવાથી વાલ અને વાલ સીટનું ચેકિંગ ઇઝીલી થઈ શકે છે. સિલિન્ડર અને સિલિન્ડર હેડ વચ્ચે ગાસ્કેટ રાખવામાં આવે છે કે જેથી તેનું હવાચુસ્ત એર ટાઈટ જે જોઈન્ટ છે એ કરી શકાય. ઓકે, ધ સિલિન્ડર હેડ ઇઝ કાસ્ટ એઝ વન પીસ. તેને સિંગલ પીસમાં કાસ્ટ કરવામાં આવે છે એન્ડ બોલ્ટેડ ટુ વન એન્ડ ઓફ ધ સિલિન્ડર. ધ સિલિન્ડર બ્લોક એન્ડ સિલિન્ડર હેડ આર મેડ ફ્રોમ ધ સેમ મટીરિયલ. સિલિન્ડર હેડ અને સિલિન્ડર બ્લોક છે એ સેમ મટીરિયલના બનાવેલા હોય છે. અ કોપર ઓર એસ્બેસ્ટોસ ગાસ્કેટ ઇઝ પ્રોવાઇડેડ બિટવીન ધ એન્જિન સિલિન્ડર એન્ડ સિલિન્ડર હેડ ટુ મેક એન એર ટાઇટ જોઈન્ટ. ઓકે, ગાસ્કેટ પ્રોવાઈડ કરવામાં આવે છે એર ટાઇટ જોઈન્ટ બનાવવા માટે. અહીંયા તમે જોઈ શકો છો સિલિન્ડર હેડ ઘણા બધા પાર્ટ્સ દર્શાવેલા છે, પણ તમે અહીંયા સિલિન્ડર હેડ છે એ જોઈ શકો છો અને અલગથી પણ સિલિન્ડર હેડ અહીંયા દર્શાવેલો છે કે જે સિલિન્ડરના એક તરફના છેડા પર નટ અને બોલ્ટ વડે ફિટ કરેલો હોય છે, જે અલગથી સિંગલ પીસમાં કાસ્ટ કરવામાં આવે છે. ધેન થર્ડ એન્ડ ફોર્થ પાર્ટ, પિસ્ટન એન્ડ પિસ્ટન રિંગ્સ. હિયર યુ કેન સી પિસ્ટન એન્ડ પિસ્ટન રિંગ્સ. હિયર બ્યુટિફુલ ફિગર ઇઝ ગિવન સો ધેટ યુ કેન અન્ડરસ્ટેન્ડ ઇઝીલી. તમે સરળતાથી સમજી શકો તેવી આકૃતિ છે એ અહીંયા દર્શાવેલી છે. પિસ્ટન રિંગ સેટ, ત્રણ જુદી જુદી રિંગ દર્શાવેલી છે, ગજન પિન કે જે પિસ્ટનની અંદર ઇન્સર્ટ કરેલી હોય છે અને પિસ્ટન પોતે. પિસ્ટન વિશે વાત કરીએ તો તે સિલિન્ડરની અંદર રેસિપ્રોકેટિંગ મોશન કરે છે અને તે એલ્યુમિનિયમની મિશ્ર ધાતુ અથવા તો કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવેલ હોય છે. તે કાસ્ટિંગ અથવા તો ફોર્જિંગ કોઈપણ પ્રોસેસથી બનાવી શકાય છે. પિસ્ટનના કાર્ય વિશે વાત કરીએ તો પિસ્ટનનું કાર્ય હવા કે જે ફ્રેશ ચાર્જ છે, જે મિક્સચર છે ફ્યુલ અને એરનું, તેને સિલિન્ડરમાં ખેંચી અને કમ્પ્રેસ કરે છે. આ ઉપરાંત જે કમ્બશનથી ઉત્પન્ન થતા જે ગરમ વાયુઓ છે તેની એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર કરવામાં તે મહત્ત્વનો ભાગ ભજવે છે અને તેની સાથે ગજન પિનની મદદથી કનેક્ટિંગ રોડનો સ્મોલ એન્ડ જે હોય છે તે જોડવામાં આવે છે. ત્યારબાદ આપણે પિસ્ટન રિંગની વાત કરીએ તો પિસ્ટન રિંગ ઉપર પાડેલા લંબચોરસ આડછેદ વિસ્તારવાળા ખાંચામાં, પિસ્ટનની ઉપર જે લંબચોરસ આડછેદના ખાંચા હોય છે એ પિસ્ટનની ઉપર પાડેલા લંબચોરસ આડછેદવાળા જે ખાંચા છે તે ખાંચામાં પિસ્ટન રિંગ બેસાડવામાં આવે છે અને તે સામાન્ય રીતે સિલિકોન કાસ્ટ આયર્નમાંથી બનાવવામાં આવેલ હોય છે. પિસ્ટનના જુદા જુદા કાર્યો વિશે વાત કરીએ તો તેના મહત્ત્વના ત્રણ કાર્યો આપણે ખાસ જોઈ લઈએ તો પહેલું કાર્ય તેનું છે કે જે કમ્પ્રેસ્ડ ચાર્જ સિલિન્ડર હેડ તરફનો જે સિલિન્ડરનો ભાગ હોય છે, અહીંયા ઉપર તરફ, ઓકે, અહીંયા સિલિન્ડર હેડ હોય છે ઉપર, તો આ ઉપર તરફનો જે ભાગ છે અહીંયા ત્યાં જે ફ્રેશ ચાર્જ દાખલ થાય છે એ ફ્રેશ ચાર્જને બીજી તરફ એટલે કે નીચે તરફ અહીંયા નીચે જતો અટકાવે છે, એટલે કે નીચે તરફ લીક થતો અટકાવે છે. બરાબર, સિલિન્ડર હેડ તરફનો જે ભાગ છે કે જ્યાં ફ્યુલનું દહન થાય છે તે તરફથી જે ફ્રેશ ચાર્જ છે અથવા તો જે ફ્યુલના દહનથી ઉત્પન્ન થતા ગેસીસ છે તેને નીચે તરફ ક્રેન્ક કેસ તરફનો જે ભાગ છે, નીચે તરફ ક્રેન્ક કેસ તરફનો જે ભાગ છે ત્યાં જતા અટકાવે છે, ત્યાં લીક તે બાજુ બીજી બાજુ લીક થતા અટકાવે છે. બીજું કે તે પિસ્ટનને ઘસારો લાગવા દેતા નથી. પિસ્ટન રિંગ છે પિસ્ટનની ઉપર લગાડેલી હોય છે અને પિસ્ટનની ઉપર જે લંબચોરસ આડછેદની જે ખાંચ હોય ત્યાં ફિટ કરેલી હોય છે. તો પિસ્ટન જ્યારે સિલિન્ડરની અંદર રેસિપ્રોકેટિંગ મોશન કરે તો પિસ્ટન સિલિન્ડર લાઇનર સાથે કોન્ટેક્ટમાં ન આવે તે રીતે પિસ્ટન રિંગ છે એ તે મુજબ સાઇઝની બનાવેલી હોય છે અને તે જ્યારે રેસિપ્રોકેટિંગ મોશન કરે પિસ્ટન ત્યારે પિસ્ટનને ઘસારો લાગવાને બદલે પિસ્ટન રિંગ પોતે ઘસાય છે કે જેથી પિસ્ટનને વારંવાર બદલવો ના પડે અને જ્યારે પણ પિસ્ટન રિંગ બદલાય તો તેને આપણે ઇઝીલી અને
ઓછા ખર્ચે બદલી શકીએ છીએ, પણ પિસ્ટનને વારંવાર બદલવું એ ખર્ચાળ થઈ જાય છે. સો પિસ્ટન રિંગ પિસ્ટનને લાગતો ઘસારો અટકાવે છે. પહેલું આપણે જોઈ ગયા કે જે ઉપર તરફના ગેસીસ અથવા તો ફ્રેશ ચાર્જ છે એને નીચે તરફ લીક થતા અટકાવે. બીજું આપણે જોઈએ તો પિસ્ટનને લાગતો ઘસારો અટકાવે છે. અને ત્રીજી વાત કરીએ તો પિસ્ટન ઉપર બેસાડેલી રિંગો ક્રેન્ક તરફની જે નીચે તરફની રિંગ છે એ ઓઇલ રિંગ તરીકે કામ કરે છે, લ્યુબ્રિકેશન રિંગ તરીકે કામ કરે છે. પિસ્ટન ઉપર તમે અહીંયા જોઈ શકો છો ત્રણ જુદી જુદી રિંગ છે, ટોપ રિંગ અને સેકન્ડ રિંગ નામ આપેલું છે. તે બંને રિંગ આપણે કમ્પ્રેશન રિંગ તરીકે ઓળખી શકીએ, ફ્રિક્શન રિંગ કમ્પ્રેશન રિંગ, જે એના પર્પઝ છે એ મુજબ. ઉપરની રિંગ્સ છે એના પર્પઝ શું છે? તો કે ફ્રેશ ચાર્જ છે એનું કમ્પ્રેશન થાય અને નીચે લીક ન થાય નીચે તરફ, તેના માટે. બીજું જે કામ છે વર્ક છે એ ફ્રિક્શનથી બચાવે છે, સો આપણે એને કમ્પ્રેશન રિંગ અથવા ફ્રિક્શન રિંગ કહી શકીએ. અને જે નીચેની રિંગ નીચે તરફની રિંગ હોય છે તે રિંગ છે એ લ્યુબ્રિકેશન પર્પઝ માટે હોય છે, અને તે રિંગ છે ઉપરની બે બે રિંગની સરખામણીમાં થોડી નાની હોય છે. ઓકે, તેનો ડાયામીટર આઉટસાઇડ ડાયામીટર છે ઉપરની બંને રિંગની સાપેક્ષમાં ઓછો હોય છે, કે જેથી લ્યુબ્રિકેટિંગ ઓઇલ જે છે તે સિલિન્ડરની વોલની અંદર તે રિંગ મારફતે બધે પહોંચી શકે. સો આ થયું પિસ્ટન અને પિસ્ટન રિંગના કાર્યો. સો હવે નાઉ નેક્સ્ટ કનેક્ટિંગ રોડ. કનેક્ટિંગ રોડ આપણે જાણીએ છીએ કે કનેક્ટિંગ રોડ છે એ પિસ્ટન અને ક્રેન્કને જોડવાનું કામ કરે છે. ખાસ કરીને કનેક્ટિંગ રોડ છે એમાં બે એન્ડ હોય છે, એક તરફનો એન્ડ છે એ નાનો હોય છે અને બીજી તરફનો એન્ડ છે એ મોટો હોય છે. સો સ્મોલ એન્ડ અને બિગ એન્ડ તરીકે જેને ઓળખવામાં આવે છે. ઇટ ઇઝ અ લિંક બિટવીન ધ પિસ્ટન એન્ડ ક્રેન્કશાફ્ટ. ઇટ ઇઝ અ લિંક બિટવીન પિસ્ટન એન્ડ ક્રેન્કશાફ્ટ વુઝ મેઇન ફંક્શન ઇઝ ટુ ટ્રાન્સમિટ ફોર્સ ફ્રોમ ધ પિસ્ટન ટુ ધ ક્રેન્કશાફ્ટ. ઓકે, પિસ્ટન અને ક્રેન્કશાફ્ટ વચ્ચેની લિંક કનેક્ટિંગ રોડ છે એ પિસ્ટન અને ક્રેન્કશાફ્ટ વચ્ચેની લિંક છે, જેનું મુખ્ય કાર્ય શું છે? તો કે પિસ્ટનને મળેલો ફોર્સ છે એ ક્રેન્કશાફ્ટ સુધી પહોંચાડે છે. ઓકે, પિસ્ટનને મળેલો પાવર છે એ ક્રેન્કશાફ્ટ સુધી લઈ જાય છે. તમે અહીંયા જોઈ શકો છો બ્યુટિફુલ મોશન ઓફ કનેક્ટિંગ રોડ. કનેક્ટિંગ રોડના જુદા જુદા ભાગો પણ તમે અહીંયા જોઈ શકો છો, સ્મોલ એન્ડ બિગ એન્ડ. આ જે સ્મોલ એન્ડ છે એ ગજન પિન દ્વારા પિસ્ટન સાથે જોડાયેલ હોય છે. અહીંયા તમે એસેમ્બલી પણ જોઈ શકો છો પિસ્ટન અને કનેક્ટિંગ રોડની. ઓકે, તો પિસ્ટનની સાથે જે સ્મોલ એન્ડ છે કનેક્ટિંગ રોડનો, સ્મોલ એન્ડ એ કનેક્ટિંગ રોડનો સ્મોલ એન્ડ છે એ પિસ્ટનની નીચેના ભાગમાં ગજન પિન સાથે જોડાયેલ હોય છે. ઓકે, મોરેવર ઇટ કન્વર્ટ્સ રેસિપ્રોકેટિંગ મોશન ઓફ ધ પિસ્ટન ઇન ટુ સર્ક્યુલર મોશન ઓફ ધ ક્રેન્કશાફ્ટ. ઓકે, જે કનેક્ટિંગ રોડ છે એ પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશનનું ક્રેન્કશાફ્ટની સર્ક્યુલર મોશનમાં કન્વર્ઝન કરે છે ડ્યુરિંગ વર્કિંગ સ્ટ્રોક. વર્કિંગ સ્ટ્રોક દરમિયાન ધ અપર એન્ડ ઓફ ધ કનેક્ટિંગ રોડ ઇઝ ફિટેડ ટુ ધ પિસ્ટન એન્ડ ધ લોઅર એન્ડ ઓફ ધ ક્રેન્ક. ઓકે, જે સ્મોલ એન્ડ છે એ પિસ્ટન સાથે જોડાયેલ હોય છે, જ્યારે બિગર એન્ડ જે છે તે ક્રેન્ક સાથે જોડાયેલ હોય છે. ધ સ્પેશિયલ સ્ટીલ અલોયઝ ઓર એલ્યુમિનિયમ અલોયઝ આર યુઝડ ફોર ધ મેન્યુફેક્ચર ઓફ કનેક્ટિંગ રોડ્સ. કનેક્ટિંગ રોડના મેન્યુફેક્ચર માટે સ્પેશિયલ સ્ટીલ અલોયઝ, તેની સ્ટીલની મિશ્ર ધાતુ અથવા તો એલ્યુમિનિયમ અલોયઝ, એલ્યુમિનિયમ મિશ્ર ધાતુ વપરાય છે. અ સ્પેશિયલ કેર ઇઝ રિક્વાયર્ડ ફોર ધ ડિઝાઇન એન્ડ મેન્યુફેક્ચર ઓફ કનેક્ટિંગ રોડ એઝ ઇટ ઇઝ સબ્જેક્ટેડ ટુ અલ્ટરનેટિવલી કમ્પ્રેસિવ એન્ડ ટેન્સાઇલ સ્ટ્રેસીસ એઝ વેલ એઝ બેન્ડિંગ સ્ટ્રેસીસ. કનેક્ટિંગ રોડની ડિઝાઇન અને તેનું મેન્યુફેક્ચર કરતી વખતે સ્પેશિયલ કેર જરૂરી છે. શા માટે? તો કે કનેક્ટિંગ રોડ એક એવો પાર્ટ છે આઈસી એન્જિનની અંદરનો, કનેક્ટિંગ રોડ એક એવો પાર્ટ છે કે જેના ઉપર કમ્પ્રેસિવ સ્ટ્રેસીસ, ટેન્સાઇલ સ્ટ્રેસીસ ઉપરાંત બેન્ડિંગ સ્ટ્રેસીસ પણ લાગતા હોય છે. તેથી તેની મેન્યુફેક્ચરિંગ અને ડિઝાઇન કરતી વખતે સ્પેશિયલ કેર રાખવી જરૂરી છે. સો કનેક્ટિંગ રોડ, સ્મોલ એન્ડ બિગ એન્ડ, પિસ્ટન અને કનેક્ટિંગ રોડની એસેમ્બલી, અને અહીંયા તમે જોઈ શકો છો બ્યુટિફુલ મોશન ઓફ કનેક્ટિંગ રોડ. નાઉ નેક્સ્ટ પાર્ટ, ક્રેન્કશાફ્ટ, ધેન ક્રેન્ક કેસ એન્ડ ધેન ફ્લાયવીલ. સો ક્રેન્કશાફ્ટ, ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ ધ બેકબોન ઓફ અન આઈસી એન્જિન વુઝ ફંક્શન ઇઝ ટુ કન્વર્ટ ધ રેસિપ્રોકેટિંગ મોશન ઓફ ધ પિસ્ટન ઇન ટુ રોટરી મોશન વિથ ધ હેલ્પ ઓફ કનેક્ટિંગ રોડ. ક્રેન્કશાફ્ટના મુખ્ય કાર્ય વિશે આપણે વાત કરીએ તો ક્રેન્કશાફ્ટ છે તે રેસિપ્રોકેટિંગ મોશનનું, પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશનનું રોટરી મોશનમાં કન્વર્ઝન કરે છે કનેક્ટિંગ રોડની મદદથી. કનેક્ટિંગ રોડની મદદથી તે પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશનનું રોટરી મોશનમાં કન્વર્ઝન કરે છે, અને તે આઈસી એન્જિનનો એક મહત્વનો ભાગ છે. ક્રેન્કશાફ્ટ છે તે આઈસી એન્જિનનો એક મહત્વનો ભાગ છે. ધીસ શાફ્ટ કન્ટેન્સ વન ઓર મોર ઇસેન્ટ્રિક પોર્શન્સ કોલ્ડ ક્રેન્ક્સ. ઓકે, ક્રેન્કશાફ્ટની ઉપર ઇસેન્ટ્રિક પોર્શન આવેલા હોય છે, એક અથવા તો એક કરતાં વધારે, જે ક્રેન્ક તરીકે ઓળખાય છે. ધીસ પાર્ટ ઓફ ધ ક્રેન્ક ટુ વિચ બિગર એન્ડ ઓફ ધ કનેક્ટિંગ રોડ ઇઝ ફિટેડ
ફિટેડ ઇઝ કોલ્ડ ક્રેન્ક પિન. ઓકે, જે બિગર એન્ડ છે કનેક્ટિંગ રોડનો તે ક્રેન્ક સાથે ક્રેન્ક પિન દ્વારા જોડાયેલ હોય છે. ઓકે, સો ખાસ યાદ રાખજો, કનેક્ટિંગ રોડનો સ્મોલ એન્ડ છે એ પિસ્ટન સાથે ગજન પિન દ્વારા જોડાયેલ હોય છે, અને કનેક્ટિંગ રોડનો બિગ એન્ડ છે એ ક્રેન્ક સાથે ક્રેન્ક પિન દ્વારા જોડાયેલ હોય છે. સ્પેશિયલ સ્ટીલ અલોયસ આર યુઝડ ફોર ધ મેન્યુફેક્ચર ઓફ ક્રેન્કશાફ્ટ. અ સ્પેશિયલ કેર ઇઝ રિક્વાયર્ડ ફોર ધ ડિઝાઇન એન્ડ મેન્યુફેક્ચર ઓફ ક્રેન્કશાફ્ટ ઓલ્સો. ઓકે, અહીંયા પણ ક્રેન્કશાફ્ટની પણ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ માટે સ્પેશિયલ કેર જરૂરી છે, કારણ કે તે પણ બેન્ડિંગ ટેન્સાઇલ એઝ વેલ એઝ કમ્પ્રેસિવ સ્ટ્રેસિસ તેના પર લાગતા હોય છે. દેન સેવન્થ પાર્ટ ઇઝ ક્રેન્ક કેસ એન્ડ ધેન ફ્લાયવીલ. તમે અહીંયા જોઈ શકો છો ક્રેન્કશાફ્ટ. ઓકે, ધીસ ઇઝ ધી કન્સ્ટ્રક્શન ઓફ ક્રેન્કશાફ્ટ. હિયર યુ કેન સી હાઉ ફ્લાયવીલ ઇઝ અટેચ્ડ વિથ ક્રેન્કશાફ્ટ. ફ્લાયવીલ છે એ ક્રેન્કશાફ્ટ સાથે કઈ રીતે જોડાયેલું હોય છે અહીંયા તમે જોઈ શકો છો, એઝ વેલ એઝ અહીંયા પણ તમે જોઈ શકો છો. અહીંયા લગભગ બધા જ ભાગો દર્શાવેલા છે આકૃતિમાં. અહીંયા તમે ક્રેન્કશાફ્ટ, પિસ્ટન, કનેક્ટિંગ રોડ બધાની મૂવમેન્ટ એક સાથે જોઈ શકો છો. બરાબર, પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશન જેનું કનેક્ટિંગ રોડ દ્વારા નીચે ક્રેન્કશાફ્ટની રોટરી મોશનમાં કન્વર્ઝન થાય છે. અહીંયા તમે ક્રેન્ક કેસ જોઈ શકો છો કે જે ભાગની અંદર ક્રેન્ક છે એ રોટેટ થાય છે, ક્રેન્કશાફ્ટ અને ક્રેન્ક રોટેટ થાય છે. ઓકે, સો અહીંયા ટુ ડાયમેન્શનલ એક ડાયાગ્રામ જોઈ શકો છો કે જેમાં સિલિન્ડર, પિસ્ટન, કનેક્ટિંગ રોડ, ક્રેન્કશાફ્ટ લાઇન ડાયાગ્રામ દ્વારા દર્શાવેલ છે, કે જેમાં રેડ પાર્ટ છે એ ફ્લાયવીલ છે. ઓકે, સો ફ્લાયવીલ, ક્રેન્ક કેસ, કનેક્ટિંગ રોડ અહીંયા જુદા જુદા તમામ ભાગો આકૃતિમાં દર્શાવેલા છે, અને પિસ્ટન, કનેક્ટિંગ રોડ અને ક્રેન્કશાફ્ટનું મૂવમેન્ટ છે એ પણ અહીંયા તમે એનિમેટેડ જે છે એનિમેશન તેના દ્વારા જોઈ શકો છો. ક્રેન્ક કેસ ઇટ ઇઝ અ કાસ્ટ આયરન કેસ. તે કાસ્ટ આયરનમાંથી બનાવેલું એક કેસ છે, વિચ હોલ્ડ્સ ધ સિલિન્ડર એન્ડ ક્રેન્કશાફ્ટ ઓફ એન આઈસી એન્જિન. કે જે સિલિન્ડરને અને જે આઈસી એન્જિનને હોલ્ડ કરે છે, સિલિન્ડર અને ક્રેન્કશાફ્ટને હોલ્ડ કરે છે. બરાબર, ક્રેન્કકેસ છે એ સિલિન્ડર અને ક્રેન્કશાફ્ટ એ બંને ભાગોને હોલ્ડ કરે છે, પકડી રાખે છે, સપોર્ટ નીચે પૂરો પાડે છે. ઇટ ઓલ્સો સર્વ્સ એઝ અ સંપ ફોર ધ લ્યુબ્રિકેટિંગ ઓઇલ. ઓકે, તે લ્યુબ્રિકેટિંગ ઓઇલના એક સંપ, એટલે કે તેમાં લ્યુબ્રિકેટિંગ ઓઇલ પણ જમા થઈ શકે તે રીતનું તેનું કન્સ્ટ્રક્શન હોય છે, એટલે એ લ્યુબ્રિકેટિંગ ઓઇલના સંપ તરીકે પણ ઓળખાય છે. ધ લોઅર પોર્શન ઓફ ધ ક્રેન્કકેસ ઇઝ નોન એઝ બેડ પ્લેટ. ઓકે, ક્રેન્કકેસનો જે નીચેનો ભાગ હોય છે તે બેડ પ્લેટ તરીકે ઓળખાય છે, વિચ ઇઝ ફિક્સ્ડ વિથ ધ હેલ્પ ઓફ બોલ્ટ્સ. બરાબર, જેને બોલ્ટ દ્વારા ફિક્સ કરવામાં આવે છે, બેડ પ્લેટને બોલ્ટ દ્વારા ફિક્સ કરવામાં આવે છે. ઓકે, સો આ વાત થઈ ક્રેન્કશાફ્ટ અને ક્રેન્ક કેસની. ક્રેન્ક કેસની અંદરના ભાગમાં જ ક્રેન્કશાફ્ટ છે એ રોટેટિંગ મોશન કરે છે. ત્યારબાદ લાસ્ટ પાર્ટ, ફ્લાયવીલ. ઓકે, ઇટ ઇઝ અ બિગ વ્હીલ માઉન્ટેડ ઓન ધ ક્રેન્કશાફ્ટ. ઓકે, ફ્લાયવીલ છે એ ક્રેન્કશાફ્ટ પર લગાડવામાં આવે છે, વુઝ ફંક્શન ઇઝ ટુ મેન્ટેન ઇટ્સ સ્પીડ કોન્સ્ટન્ટ. કે જે ક્રેન્કશાફ્ટની સ્પીડને કોન્સ્ટન્ટ અચળ જાળવી રાખવા માટે પ્રયત્ન કરે છે. ઓકે, ઇટ ઇઝ ડન બાય સ્ટોરિંગ એક્સેસ એનર્જી ડ્યુરિંગ પાવર સ્ટ્રોક વિચ ઇઝ રિટર્ન્ડ ડ્યુરિંગ અધર સ્ટ્રોક. ઓકે, જે ફ્લાયવીલ છે ક્રેન્કશાફ્ટ સાથે લગાડવામાં આવશે એ ફ્લાયવીલ છે એક એનર્જી રિઝર્વાયર તરીકે વર્ક કરે છે. ક્રેન્કશાફ્ટ પર જ્યારે પાવર છે એ વધારે હશે, ઓકે, એટલે કે પાવર સ્ટ્રોક દરમિયાન જ્યારે ક્રેન્કશાફ્ટ પર વધારે પાવર મળે છે ત્યારે તે એનર્જીને સ્ટોર કરે છે, ત્યારે તે ફ્લાયવીલ છે એ એનર્જીને સ્ટોર કરે છે. અને જ્યારે બાકીના સ્ટ્રોક છે કે જે દરમિયાન ક્રેન્કશાફ્ટ પર પાવર નથી મળતો, તો ત્યારે એ એનર્જી છે એ ક્રેન્કશાફ્ટને સપ્લાય કરે છે. ઓકે, કે જેના કારણે જે એન્જિનની સ્પીડ છે એ કોન્સ્ટન્ટ જળવાઈ રહે, એટલે કે એન્જિનની સ્પીડ છે એ મેન્ટેન કરે છે. ફ્લાયવીલ છે એ એન્જિનની સ્પીડને મેન્ટેન કરે છે. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો ક્રેન્કશાફ્ટ સાથે ફ્લાયવીલ જોડાયેલું છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે જે અહીંયા વધારે પાવર હશે ત્યારે એનર્જી છે આ ફ્લાયવીલમાં સ્ટોર થશે, અને જ્યારે ઓછો પાવર હશે બાકીના પાવર સ્ટ્રોક સિવાયના જે એન્જિનના સ્ટ્રોક્સ હશે, તો એ સ્ટ્રોક દરમિયાન જે ફ્લાયવીલ છે એ ક્રેન્કશાફ્ટને પાવર સપ્લાય કરશે. ઓકે, પાવર સ્ટ્રોક દરમિયાન ક્રેન્કશાફ્ટ છે એ ફ્લાયવીલને પાવર સપ્લાય કરશે, એનર્જી ફ્લાયવીલમાં સ્ટોર થશે. બાકીના સ્ટ્રોક કે જેમાં અહીંયા પાવર નથી મળતો એ દરમિયાન ફ્લાયવીલ છે એ ક્રેન્કશાફ્ટને એનર્જી પ્રોવાઈડ કરશે. સો ફ્લાયવીલ છે એ એક એનર્જી રિઝર્વાયર છે કે જેમાં એનર્જી સ્ટોર થાય છે અને જરૂરિયાત સમયે તે ફરીથી એનર્જી પાછું પ્રોવાઈડ કરે છે. સો આ આપણે જોઈ ગયા જુદા જુદા કમ્પોનન્ટ આઈસી એન્જિનના જુદા જુદા પાર્ટ્સ. આ સિવાય વાલ્વ અને વાલ્વ મિકેનિઝમ છે એ પણ આપણે જોશું. હવે આપણે જોઈ લઈએ ટર્મ્સ રિલેટેડ ટુ આઈસી એન્જિન, ટર્મિનોલોજી ઓફ આઈસી એન્જિન. આઈસી એન્જિનના જુદા જુદા ટેકનિકલ ટર્મ્સ એવું પણ કહી શકાય. ધ વરિયસ ટર્મ્સ રિલેટિંગ ટુ આઈસી એન્જિન્સ આર એલોબરેટેડ ઇન ફિગર. તમે અહીંયા જોઈ શકો છો આઈસી એન્જિનના જુદા જુદા ટેકનિકલ ટર્મ્સ છે દર્શાવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો આ જે છે સિલિન્ડરની અંદરનો ડાયામીટર એ સિલિન્ડર બોર તરીકે ઓળખાય છે. ઓકે, અહીંયા તમે ટોપ વ્યૂમાં જોઈ શકો છો કે જે આ સર્ક્યુલર સિલિન્ડર છે એ ટોપ વ્યૂમાં તમે અહીંયા જોઈ શકો છો. તો આ જે અંદરનો ડાયામીટર છે એ સિલિન્ડર બોર તરીકે ઓળખાય છે. અહીંયા તમે જોઈ શકો છો ટોપ ડેડ સેન્ટર,
અહીંયા તમે જોઈ શકો છો બોટમ ડેડ સેન્ટર, ઓકે ટોપ ડેડ સેન્ટર મીન્સ પિસ્ટનની સિલિન્ડરની અંદરની અપર મોસ્ટ પોઝિશન, સૌથી ઉપરની પોઝિશન, અને પિસ્ટનની સૌથી નીચેની પોઝિશન સિલિન્ડરની અંદર પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન સૌથી નીચેની જે પોઝિશન છે એ બોટમ ડેડ સેન્ટર તરીકે ઓળખાય છે. સો આ ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર વચ્ચેનું તમે અંતર જોઈ શકો છો, સ્ટ્રોક તરીકે દર્શાવેલું છે. સો અહીંયા જુદા જુદા ટેકનિકલ ટર્મ્સ છે, ક્લિયરન્સ વોલ્યુમ તમે જોઈ શકો છો, બરાબર. સિલિન્ડરની અંદરનું જે આ પિસ્ટન જ્યારે ટોપ ડેડ સેન્ટર પર હોય ત્યારે જે અહીંયા ખાલી ભાગ, ખાલી કદ જે છે, ઓકે, ઉપરના ભાગમાં સિલિન્ડર હેડ અને પિસ્ટન વચ્ચે જે ખાલી ભાગ છે તે આપણે ક્લિયરન્સ વોલ્યુમ તરીકે ઓળખાય છે, તે કદ છે સિલિન્ડરનું એ ક્લિયરન્સ વોલ્યુમ તરીકે ઓળખાય છે. અને પિસ્ટન દ્વારા જે કદનું અહીંયા સ્થળાંતર થાય છે સિલિન્ડરની અંદર, એટલે કે ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધીનું જે વોલ્યુમ છે તે સ્ટ્રોક વોલ્યુમ અથવા સ્વેપ્ટ વોલ્યુમ તરીકે ઓળખાય છે. પિસ્ટન દ્વારા સ્વેપ્ટ થતું વોલ્યુમ એટલે સ્વેપ્ટ વોલ્યુમ, ઓકે. સો સ્વેપ્ટ વોલ્યુમ, ક્લિયરન્સ વોલ્યુમ, ટોપ ડેડ સેન્ટર, બોટમ ડેડ સેન્ટર, સિલિન્ડર બોર, આવા જુદા જુદા ટેકનિકલ સ્ટમ્સની હવે આપણે વાત કરીએ. સૌ પ્રથમ છે સિલિન્ડર બોર. તો ઇનસાઇડ ડાયામીટર ઓફ ધ સિલિન્ડર ઇઝ કોલ્ડ બોર, ઓકે. સિલિન્ડરની અંદરનો જે ડાયામીટર છે એ સિલિન્ડર બોર તરીકે ઓળખાય છે. વર્કિંગ સિલિન્ડરના અંદરના વ્યાસને સિલિન્ડર બોર ડી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ એક બીજી પણ આપણે પિસ્ટન એરિયા, બરાબર, પિસ્ટન એરિયાની પણ ડેફિનેશન આપણે લઈ લઈએ, ઓકે. અહીંયા તમે જોઈ શકો છો આ પિસ્ટન જે છે, આ પિસ્ટનની ઉપરનો એરિયા એટલે પિસ્ટન એરિયા, ઓકે. એટલે એની વ્યાખ્યા દેવી હોય તો અહીંયા તમે જોઈ શકો છો કે પિસ્ટનનો જે એરિયા છે ઉપરનો, તો પિસ્ટનનો ડાયામીટર છે સર્ક્યુલર પિસ્ટનનો એ સિલિન્ડરના અંદરના વ્યાસ જેટલો જશે, બરાબર. તો સિલિન્ડર બોર જેટલું વ્યાસ ધરાવતું જે વર્તુળ છે, બરાબર, આ સિલિન્ડર બોર જેટલું વ્યાસ ધરાવતું જે વર્તુળ હોય કોઈ, તો એનો એરિયા એટલે કે પાઈ બાય ફોર ડી સ્ક્વેર, બરાબર. સિલિન્ડર બોર જેટલું વ્યાસ ધરાવતા વર્તુળનો વિસ્તાર એ પિસ્ટન એરિયા તરીકે ઓળખાશે. પિસ્ટન એરિયા પાઈ બાય ફોર ડી સ્ક્વેર. ત્યારબાદ આપણે વાત કરીએ તો ડેડ સેન્ટર કેને કહેવાય. ડેડ સેન્ટર, ડેડ સેન્ટરમાં અહીંયા તમે જોઈ શકો છો ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર. સો ડેડ સેન્ટર કેને કહેવાય, તો ડેડ સેન્ટર એટલે આપણને બેઝિકલી આ રીતે સમજી શકીએ કે ટોપ ડેડ સેન્ટર એટલે અપર મોસ્ટ પોઝિશન ને લોઅર. બટ ટેકનિકલી ઇન એન્જિનિયરિંગ લેંગ્વેજ જો આપણે એવું કહેવું હોય કે આ ડેડ સેન્ટર એટલે કેવા બિંદુઓ, તો ડેડ સેન્ટર આગળ શું થાય છે, આ બંને જે બિંદુઓ છે, બરાબર, એ બંને બિંદુઓ આગળ શું થાય છે અહીંયા અને અહીંયા, તો કે આ બિંદુઓએ પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન પિસ્ટન પોતાની ગતિની દિશા બદલે છે, ઓકે. અહીંયાથી પિસ્ટન રિટર્ન થાય છે, અહીંયાથી પણ પિસ્ટન ફરીથી ઉપર તરફ રિટર્ન થાય છે. સો આ બંને એવા બિંદુઓ છે કે જે બિંદુએ પિસ્ટનની પોતાની ગતિની દિશા બદલે છે, બરાબર. સો ડેડ સેન્ટરની વ્યાખ્યા આપણે આ રીતે કહી શકીએ. ફક્ત ડેડ સેન્ટર એવી ડેફિનેશન પૂછે તો તેની વ્યાખ્યા આપણે આ રીતે દઈ શકીએ કે જે બિંદુએ પિસ્ટન પોતાની ગતિની દિશા બદલે છે તે ડેડ સેન્ટર તરીકે ઓળખાય છે. પિસ્ટન પોતાની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન જે બિંદુએ પોતાની ગતિની દિશા બદલે છે તે ડેડ સેન્ટર તરીકે ઓળખાય છે. ત્યારબાદ ડેડ સેન્ટર, બંને ડેડ સેન્ટરની અલગ અલગ વ્યાખ્યા પૂછે તો આપણે કઈ રીતે આપી શકીએ કે ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર. સો ટોપ ડેડ સેન્ટર માટે તમે અહીંયા જોઈ શકો છો કે આ ટોપ ડેડ સેન્ટર એટલે આ બિંદુએ પણ પિસ્ટન પોતાની ગતિની દિશા બદલે છે અને આ બિંદુએ પણ પિસ્ટન પોતાની ગતિની દિશા બદલે છે અહીંયા પણ. તો બંનેને અલગ કઈ રીતે પાડી શકાય, તો એની વ્યાખ્યા જ આપણે આ રીતે આપી શકીએ કે પિસ્ટન પોતાની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન સિલિન્ડર હેડ તરફના ભાગમાં, ઓકે, આ બિંદુ છે એ કઈ તરફ છે, સિલિન્ડર હેડ તરફ. તો પિસ્ટન પોતાની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન સિલિન્ડર હેડ તરફના ભાગમાં જે બિંદુએ પોતાની ગતિની દિશા બદલે, ઓકે, પિસ્ટન પોતાની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન સિલિન્ડર હેડ તરફના ભાગમાં જે બિંદુએ પોતાની ગતિની દિશા બદલે તે ટોપ ડેડ સેન્ટર તરીકે ઓળખાય છે, બરાબર. અને પિસ્ટન પોતાની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન ક્રેન્ક કેસ તરફ, અહીંયા નીચેના ભાગમાં શું હશે, સિલિન્ડરના નીચેના ભાગમાં ક્રેન્ક કેસ, એટલે પિસ્ટન પોતાની રેસિપ્રોકેટિંગ મોશન દરમિયાન ક્રેન્ક કેસ તરફના ભાગમાં જે બિંદુએ પોતાની ગતિની દિશા બદલે તે બોટમ ડેડ સેન્ટર બીડીસી તરીકે ઓળખાય છે. શોર્ટમાં ટીડીસી અને બીડીસી તરીકે ઓળખાય છે, ઓકે. સો આ વાત થઈ ડેડ સેન્ટર, ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર, ઓકે. ધેન સ્ટ્રોક. એઝ ધ પિસ્ટન રેસિપ્રોકેટ્સ ઇનસાઇડ ધ એન્જિન સિલિન્ડર, ઇટ હેઝ ગોટ લિમિટિંગ અપર એન્ડ લોઅર પોઝિશન્સ બિયોન્ડ વિચ ઇટ કેન નોટ મૂવ એન્ડ રિવર્સલ ઓફ મોશન ટેક્સ પ્લેસ એટ ધીસ લિમિટિંગ પોઝિશન. ધ લિનિયર ડિસ્ટન્સ અલોંગ ધ સિલિન્ડર એક્સિસ બિટવીન ટુ લિમિટિંગ પોઝિશન ઇઝ કોલ્ડ સ્ટ્રોક, ઓકે. ધ લિનિયર ડિસ્ટન્સ અલોંગ ધ સિલિન્ડર એક્સિસ બિટવીન ટુ લિમિટિંગ પોઝિશન, બે લિમિટિંગ પોઝિશન આપણે પિસ્ટનની રેસિપ્રોકેટિંગ મોશનની જે બે લિમિટિંગ પોઝિશન છે એ આપણે જોઈ ગયા કે ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર. તો સિલિન્ડરની અક્ષિસને સમાંતર સિલિન્ડર જે છે, સો આ સિલિન્ડરની જે એક્સિસ છે એ સિલિન્ડરની એક્સિસને સમાંતર આ બંને જે લિમિટિંગ પોઝિશન છે એટલે કે બંને ડેડ સેન્ટર વચ્ચેનું જે અંતર છે એ સ્ટ્રોક તરીકે ઓળખાય છે. એ સ્ટ્રોક તરીકે ઓળખાય છે, સ્ટ્રોક લેન્થ L, જેને સ્ટ્રોક લેન્થને આપણે L વડે દર્શાવીશું, સ્ટ્રોક લેન્થ L તરીકે ઓળખાય છે, ઓકે. ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર વચ્ચેનું અંતર એટલે કે સ્ટ્રોક લેન્થ. સો ચાર વ્યાખ્યાઓ આપણે જુદી જુદી જોઈ ગયા, આમ તો છ વ્યાખ્યાઓ. સિલિન્ડર બોર, પિસ્ટન એરિયા, ડેડ સેન્ટર, ટોપ ડેડ સેન્ટર, બોટમ ડેડ સેન્ટર અને સ્ટ્રોક. અને નેક્સ્ટ હવે આપણે જોઈશું
क्लियरेंस वॉल्यूम अने स्वेप्ट वॉल्यूम। ओके, क्लियरेंस वॉल्यूम अने स्वेप्ट वॉल्यूम। क्लियरेंस वॉल्यूम नी बात करिए तो द वॉल्यूम कंटेन्ड इन द सिलिंडर अबाउ द टॉप ऑफ द पिस्टन वेन द पिस्टन इज एट टॉप डेड सेंटर इज कॉल्ड द क्लियरेंस वॉल्यूम। द वॉल्यूम कंटेन्ड इन द सिलिंडर अबाउ द टॉप ऑफ द पिस्टन। ओके, જ્યારે પિસ્ટન ટોપ ડેડ સેન્ટર પર હોય ત્યારે પિસ્ટનની ઉપરના ભાગમાં સિલિન્ડરની ઉપરના ભાગમાં જે વોલ્યુમ છે એ ખાલી ભાગ છે અહીંયા તમે જોઈ શકો છો। જ્યારે પિસ્ટન ટોપ ડેડ સેન્ટર પર હોય ત્યારે સિલિન્ડરના ઉપરના ભાગમાં અહીંયા જે ખાલી ભાગ છે તે ક્લિયરન્સ વોલ્યુમ તરીકે ઓળખાય છે। ઓકે, વી સી, જેને આપણે વી સી વડે ડેનોટ કરશું, વી સફિક્સ સી। ઓકે, નેક્સ્ટ છે સ્વેપ્ટ વોલ્યુમ, ધ વોલ્યુમ સ્વેપ્ટ થ્રુ બાય ધ પિસ્ટન ઇન મૂવિંગ બિટવીન ટોપ ડેડ સેન્ટર એન્ડ બોટમ ડેડ સેન્ટર ઇઝ કોલ્ડ સ્વેપ્ટ વોલ્યુમ ઓર પિસ્ટન ડિસ્પ્લેસમેન્ટ। ધસ વેન પિસ્ટન ઇઝ એટ બોટમ ડેડ સેન્ટર ટોટલ વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ સ્વેપ્ટ વોલ્યુમ પ્લસ ક્લિયરન્સ વોલ્યુમ। પિસ્ટન ટોપ ડેડ સેન્ટર અને બોટમ ડેડ સેન્ટર વચ્ચે મૂવ થાય છે એ દરમિયાન પિસ્ટન દ્વારા જે કદનું સ્થળાંતર કરવામાં આવે, પિસ્ટન દ્વારા જે કદનું બોટમ ડેડ સેન્ટરથી એ ટોપ ડેડ સેન્ટર સુધી જાય પિસ્ટન, તો એ દરમિયાન જે કદનું સ્થળાંતર કરવામાં આવે તે સ્વેપ્ટ વોલ્યુમ તરીકે ઓળખાય છે અથવા તો સ્ટ્રોક વોલ્યુમ તરીકે ઓળખાય છે। એ ઉપરાંત પિસ્ટન ડિસ્પ્લેસમેન્ટ પણ કહેવાય છે। સો હવે આ સ્વેપ્ટ વોલ્યુમ વિશે વાત કરીએ તો આ સ્વેપ્ટ વોલ્યુમ થશે ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર વચ્ચેનું આ વિસ્તાર, અને એ આપણે એનું ઇક્વેશન બનાવીએ તો એ કઈ રીતે થશે, તો કે અહીંયા જે આ સિલિન્ડર છે એનો એરિયા છે પાઈ બાય ફોર ડી સ્ક્વેર, અને આ લેન્થ છે સ્ટ્રોક લેન્થ સિલિન્ડરની, બરાબર। પિસ્ટનનું ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર વચ્ચેનું જે એલ લેન્થનું સિલિન્ડરનું કદ આપણે કેલ્ક્યુલેટ કરીએ તો એ થશે એરિયા ઇન્ટુ લેન્થ, એરિયા ક્રોસ સેક્શન એરિયા સિલિન્ડરનો છે એ પાઈ બાય ફોર ડી સ્ક્વેર, અને ઇન્ટુ એને લેન્થ વડે આપણે મલ્ટીપ્લાય કરી દઈએ તો આપણને ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર વચ્ચેના સિલિન્ડરનું કદ મળે જે સ્વેપ્ટ વોલ્યુમ તરીકે ઓળખાય છે। સો સ્વેપ્ટ વોલ્યુમને આપણે વી સફિક્સ એસ વડે દર્શાવશું, વી સફિક્સ એસ, અને વી એસ ઇઝ ઇક્વલ ટુ ઇક્વેશન થશે પાઈ બાય ફોર ડી સ્ક્વેર ઇન્ટુ એલ। સ્વેપ્ટ વોલ્યુમ અથવા સ્ટ્રોક વોલ્યુમનું ઇક્વેશન પાઈ બાય ફોર ડી સ્ક્વેર ઇન્ટુ એલ। ઓકે, હવે ક્લિયરન્સ વોલ્યુમ અને સ્વેપ્ટ વોલ્યુમ, ક્લિયરન્સ વોલ્યુમ અને સ્વેપ્ટ વોલ્યુમ, અહીંયા જે આ ક્લિયરન્સ વોલ્યુમ છે એ પ્લસ અહીંયા જે આ સ્વેપ્ટ વોલ્યુમ છે એ, આ બંનેનો સરવાળો કરીએ તો આપણને ટોટલ વોલ્યુમ જે મળે એ સિલિન્ડર વોલ્યુમ તરીકે ઓળખાય છે, બરાબર। આના બંનેના સમેશનથી વીસી પ્લસ વીએસ એટલે ટોટલ સિલિન્ડર વોલ્યુમ મળશે, સિલિન્ડરનું કદ મળશે। ઓકે, ટોટલ વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ સ્વેપ્ટ વોલ્યુમ પ્લસ ક્લિયરન્સ વોલ્યુમ। સો ક્લિયરન્સ વોલ્યુમ અને સ્વેપ્ટ વોલ્યુમ આપણે જોઈ ગયા, અને આ ઉપરાંત આપણે સિલિન્ડર વોલ્યુમ પણ જોઈ લગ્યા કે સિલિન્ડર વોલ્યુમ એટલે ક્લિયરન્સ વોલ્યુમ અને સ્વેપ્ટ વોલ્યુમનો સરવાળો, ટોટલ વોલ્યુમ એટલે કે સિલિન્ડર વોલ્યુમ। આ ઉપરાંત એક મહત્ત્વની વ્યાખ્યા કમ્પ્રેશન રેશિયો, સંકોચન ગુણોત્તર, જે આને રિલેટેડ જ છે, બરાબર। સિલિન્ડર વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમ અને સ્વેપ્ટ વોલ્યુમ પરથી આપણે જે તે સિલિન્ડરનો કમ્પ્રેશન ગુણોત્તર, સંકોચન ગુણોત્તર, કમ્પ્રેશન રેશિયો, જેને સ્મોલ આર વડે દર્શાવવામાં આવે છે, એ આપણે આના પરથી મેળવી શકીએ છીએ। સો કમ્પ્રેશન રેશિયો કેને કહેવાય, કે કોઈપણ સિલિન્ડરના ટોટલ સિલિન્ડર વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમના ગુણોત્તરને તે સિલિન્ડરના કમ્પ્રેશન રેશિયો તરીકે ઓળખવામાં આવે છે। ઓકે, ફરીથી એકવાર કહી દઉં, કોઈપણ સિલિન્ડર માટે કમ્પ્રેશન રેશિયો આર એટલે શું, તો કે સિલિન્ડરના ટોટલ વોલ્યુમ એટલે કે સ્વેપ્ટ વોલ્યુમ પ્લસ ક્લિયરન્સ વોલ્યુમ, સિલિન્ડરના કુલ કદ અને ક્લિયરન્સ કદના ગુણોત્તરને તે સિલિન્ડરનો કમ્પ્રેશન રેશિયો આર કહેવાય। આર ઇઝ ઇક્વલ ટુ સિલિન્ડર વોલ્યુમ ડિવાઇડેડ બાય ક્લિયરન્સ વોલ્યુમ, સિલિન્ડર વોલ્યુમ એટલે સ્વેપ્ટ વોલ્યુમ પ્લસ ક્લિયરન્સ વોલ્યુમ। સો ઇક્વેશન જોઈએ આપણે તો સ્મોલ આર ઇઝ ઇક્વલ ટુ વી એસ પ્લસ વી સી, વી એસ પ્લસ વી સી એટલે ટોટલ સિલિન્ડર વોલ્યુમ, અને વોલ ડિવાઇડેડ બાય આખાના છેદમાં વી સી એટલે કે ક્લિયરન્સ વોલ્યુમ, સિલિન્ડર વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમના ગુણોત્તરને કમ્પ્રેશન રેશિયો, સંકોચન ગુણોત્તર કહેવાય। અને આ ઉપરાંત પિસ્ટન સ્પીડ, પિસ્ટન સ્પીડ કેને કહેવાય, તો કે એક મિનિટમાં પિસ્ટન જે અંતર કાપે તેને પિસ્ટન સ્પીડ તરીકે ઓળખવામાં આવે છે, જેનું ઇક્વેશન આપણે ટુ ઇન્ટુ એલ ઇન્ટુ કેપિટલ એન તરીકે ઓળખી શકીએ, ટુ એલ એન, ટુ ઇન્ટુ એલ એટલે સ્ટ્રોક લેન્થ અને કેપિટલ એન એટલે રિવોલ્યુશન પર મિનિટ, આરપીએમ ઓફ અવર એન્જિન। ઓકે, સો ટુ એલ એન ઇઝ ધી સ્પીડ ઓફ ધી પિસ્ટન। સો આપણે જુદી જુદી ટેકનિકલ ટર્મ્સની વ્યાખ્યાઓ જોઈ ગયા, જેવી કે સિલિન્ડર બોર, તેન પિસ્ટન એરિયા, ડેડ સેન્ટર, ટોપ ડેડ સેન્ટર, બોટમ ડેડ સેન્ટર, સ્ટ્રોક લેન્થ, તેન ક્લિયરન્સ વોલ્યુમ, સ્વેપ્ટ વોલ્યુમ, કમ્પ્રેશન રેશિયો અને પિસ્ટન સ્પીડ। સો અત્યાર સુધીમાં આપણે જુદા જુદા જે પોઈન્ટ્સ જોઈ ગયા, હીટ એન્જિન, આઈસી એન્જિન, ઇસી એન્જિન, આઈસી એન્જિન અને ઇસી એન્જિન વચ્ચેનો તફાવત,
ત્યારબાદ વાત કરીએ આપણે તો જે કન્સ્ટ્રક્શનલ પાર્ટ છે આઈસી એન્જિનના એ દરેકના ફંક્શન આપણે જોઈ ગયા, ત્યારબાદ જુદા જુદા ટેકનિકલ ટર્મ્સ જોઈ ગયા, અને હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જુદા જુદા આઈસી એન્જિનનું વર્કિંગ જોઈશું. ફોર સ્ટ્રોક પેટ્રોલ એન્જિન, ફોર સ્ટ્રોક ડીઝલ એન્જિન, ટુ સ્ટ્રોક પેટ્રોલ એન્જિન અને ટુ સ્ટ્રોક ડીઝલ એન્જિન. થેન્ક યુ.